ब्रह्मा बोले चतुर्मुखी, कृष्ण कृष्ण हरे हरे। महादेवा पंचमुखी, राम राम हरे हरे। ब्रह्मा बोले चतुर्मुखी, कृष्ण कृष्ण हरे हरे। महादेवा पंचमुखी, राम राम हरे हरे। ब्रह्मा बोले चतुर्मुखी, कृष्ण कृष्ण हरे हरे। महादेवा पंचमुखी, राम राम हरे हरे। ब्रह्मा बोले चतुर्मुखी, कृष्ण कृष्ण हरे हरे। महादेवा पंचमुखी, राम राम हरे हरे। ब्रह्मा बोले चतुर्मुखे, कृष्ण कृष्ण हरे हरे। महादेवा पंचमुखी, राम राम हरे हरे। हरे कृष्णा प्रभु जी, सादर प्रणाम। म्यूट छो प्रभुजी। हरे कृष्ण। हरे नानू कृष्णा आप प्रभु जी, बताइए। તમે મ્યુટ છો। हरे कृष्ण। हरे म्यूट छो। कृष्ण। हरे कृष्ण प्रभुजी, दंडवत प्रणाम। दंडवत प्रणाम। संभळाय છે મારું? હા हाँ हाँ। પ્રભુજી, સંભળાય છે। હરે કૃષ્ણ। સર્વે હરિભક્તોને મારા દંડવત પ્રણામ છે અને આપનું આ સવારના ગુજરાતી શ્રીમદ ભાગવતમના ક્લાસમાં હાર્દિક સ્વાગત છે। આ ક્લાસીસ ઇસ્કોન રાધા ગોવિંદા ટેમ્પલ કોલાઈ મેંગલુરુ તરફથી લેવામાં આવે છે અને આ ક્લાસીસમાં ખાસ ભાવભીનું આમંત્રણ હિઝ ગ્રેસ શ્રી રામાનિષ્ઠાદાસ પ્રભુજી અને હિઝ ગ્રેસ શ્રી ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુજી તરફથી આપવામાં આવ્યું છે। આપણે પ્રાર્થનાથી શરૂઆત કરીશું। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण। और मेरा साधु माताजी नमः प्रणाम। प्रणाम। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलम्। એક એક જ મિનિટ બેનને શું છે ફોન છે બેનનો वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश श्रीरूपं सागरजातं सगण रघुनाथान्वितं तं सजीवम्। साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान सगण ललिता श्री विशाखान्वितांश। हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुस्ते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो वैष्णवपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी निधि नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौरभक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे
हरे राम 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 हरे हरे। हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ॐ नमो ओम नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ॐ ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहाव। यं यं प्रवर्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो द्वैपायनो विरह कातरया जुहाव। कातरयाजुहाव। पुत्रेति तन्मयतया तर्वो विनेदु सं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। पुत्रेति तन्मयतया तवो विनेदुं तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीर्षतां तमोऽन्धम्। यः स्वानुभावमखिलं स्वानुभावमखिलसारमेकम् एकम् अध्यात्मदीपमतिशान्तमोऽन्तम्। संसारिणामकरुणयाः पुराणगुह्यम् तं समव्याससुनुमुपयामि मुनीनाम्। संसारिणां संसारिणां करुणया व्याससुमुपयामि पुण्यामि मुनीनाम्। मुनीनाम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नारायणं नमस्कृत्य नमस्कृत्य नरं नरं चैव चैव नरोत्तमम् नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवीं सरस्वतीं सरस्वतीं व्यासं व्यासं ततो ततो जयमुदीरये। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां स्वकथाः पुण्यश्रवणकीर्तनः। हृदयन्तः स्तोयभद्राणि विदुनोति सुरस्तताम्। हृदयन्तोयभद्राणि विदुनोति सुरेशताम्। नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया। नष्टप्रायेषु अभद्रेषु भागवत नित्यं सेवया भागवत सेवया। भगवत्य उत्तमश्लोके भक्तिर्भवति नैष्टिकी। भगवद्गीताश्लोके भगवतीयमश्लोके भवति भक्तिर्भवति नैष्टिकी। उर्मिला साधु माता जी। हरे कृष्ण माता जी। हरे कृष्ण प्रभुजी दंडवत प्रणाम। नैना नडियादरा माताजी, आनंद प्रदा गोपालिनी माताजी, पूर्णिमा गौरांगी माताजी, निर्मला बारोट माताजी, नैना ठक्कर माताजी, मोना अंधरिया माताजी, हिरणमयी केशवी देवी माताजी, मंदाकिनी करुणा देवी माताजी, व्रजराणी विनीता देवी माताजी, विमला व्रजराणी देवी माताजी,
મિત્રવિંદા સુમુખી દેવી માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, દર્શના ભટ્ટ માતાજી, નીલપા ચૌધરી માતાજી, હિરલ પાઠક માતાજી, ગીતા પ્રિયા વ્રજાણી દેવી માતાજી, કલાવતી કરુણા દાત્રી દેવી માતાજી, શશી ઉદેશી માતાજી, હરિપ્રિયા વિમલા દેવી માતાજી, અલ્પા વિક્રમ ગોર માતાજી, જીગીશા પટેલ માતાજી, નિકેતા મોદી માતાજી, સ્વાતિ માતાજી, હેમલતા સોરઠિયા માતાજી, નીતુ જરીવાલા માતાજી, આશિતા શાહ માતાજી, જયશ્રી પટેલ માતાજી, સુરક્ષા પટેલ માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, ભાવનાબેન વાઘેલા માતાજી, બંસી સાધુ માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, કલ્પતરુ નિતાઈ ચંદ્ર પ્રભુજી, જીતેન્દ્રી ગોપેશ પ્રભુજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, શરદ વ્યાસ પ્રભુજી, રાજેન્દ્ર પઢારિયા પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, મોહનસિંહ વાલસિંહ બારૈયા પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, લલિતકુમાર વેદ પ્રભુજી, વિશાલ આહિર પ્રભુજી, મુકેશ કાપડિયા પ્રભુજી, નૈનેશ કરકર પ્રભુજી, ગૌર ગુરુનાથ પ્રભુજી, અતુલ પ્રકાશ પ્રભુજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, ટોટલ 48 છે પ્રભુજી. કોઈના નામ બાકી રહી ગયા હોય તો માફ કરજો. હરે કૃષ્ણ સર્વને. વન્ડરફુલ. આ સૌ જપા વોરિયર્સ વહેલી સવારે ઉઠી અને જપ યજ્ઞમાં જોડાય છે. ખૂબ જ સુંદર વસ્તુ છે અને તેમને સૌને પ્રભુ નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત કરાવે તેવી અભ્યર્થના. થેન્ક યુ વેરી મચ ઉર્મિલા સાધુ મહારાજ ફોર યોર વન્ડરફુલ સેવા. શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજો અધ્યાય 9મો શ્લોક નંબર 28. ખૂબ જ સુંદર શ્લોક છે, સરળ છે. જરા અલગ અલગ કરીને કરીએ તો સારું રહે એવું છે. ક્રીડસ્ય અમોઘા સંકલ્પા, આ ત્રણની જોડણી કરીને પહેલું વાક્ય લીધેલું છે. ક્રીડસ્ય અમોઘા સંકલ્પા અને બીજે એની નીચેનું પૂર્ણનાભી અને યથોમુતે યથોર્નુતે, એને આપણે રાગમાં બેસાડવાનું બી ઘણું સહેલું છે. બધા જ ગવડાવશે એવું મારું ધારણા છે. ક્રીડસ્ય અમોઘા સંકલ્પા પૂર્ણાનભીર યથોનૃતે. ક્રીડસ્ય મોહ સંકલ્પા પૂર્ણનવીર્યથોરુતે. ક્રીડસ્ય અમોઘા સંકલ્પા પૂર્ણાનભીર યથોર્નુતે. ક્રીડસ્ય મોહસંકલ્પા પૂર્ણનાભીર્યથોરુતે. તથા તદ્વિષયામ દેહી મનીષામ મયી માધવ. તથા તદ્વિષયામ દેહી માધવ. ક્રીડસ્ય મોઘા સંકલ્પા પૂર્ણનાભીર્યથોર્નુતે. ક્રીડસ્ય અમોઘ સંકલ્પા તથા તદ્વિષયામ દેહી મનીષામ મયી માધવ. તદ્વિષયાં દેહી માધવ. ક્રીડસ્ય મોઘા સંકલ્પા પૂર્ણનાભીર્યથોર્નુતે. ક્રીડસ્ય મોઘ સંકલ્પા પૂર્ણનાભીર્યથોર્નુતે. તથા તદ્વિષયામ દેહી
मनीषां मयि माधव तथा तद्विषयान् देहि मनीषां मयि माधव प्रभु जी मोघ संकल्प उर्नाभिर्यथोणुते तद्विषयां देहि मनीषां मयि माधव क्रीडस्य मोघसङ्कल्प ऊर्णनाभिर्यथोर्णुते तथा तद्विषयां देहि मनीषां मयि माधव तद्विषयान् देहि मनीषां मयि माधव क्रीडस्य मोघसङ्कल्प पूर्णनाभिर्यथोर्णुते तथा तद्विषयां देहि मनीषां मयि माधव तद्विषयान् देहि मनीषां मयि माधव क्रीडस्य मोघ संकल्प पूर्णनाभिर्यथोक्ते तथा तद्विषयां देहि मनीषां मयि माधव विषयान् देहि मनीषां मयि माधव क्रीडस्य मोघसङ्कल्पो पूर्णनाभिर्यथोर्णुते तथा तद्विषयां देहि मनीषां मयि माधव क्रीडस्य मोघसङ्कल्प पूर्णनाभिर्यथोर्णुते तथा तद्विषयां देहि मनीषां मयि माधव विषयान् देहि मनीषां मयि माधव क्रीडस्य मोघसङ्कल्प पूर्णाभिर्यथोर्णुते तथा तद्विषयां देहि मनीषां मयि माधव
माधव क्रीडस्य मोघसङ्कल्प पूर्णाभिर्यथोणुते क्रीडस्य मोघसङ्कल्प पूर्णनाभिर्यथोरुते तथा त्वदीशयां देहि मनीषां मयि माधव तथा तद्विषयां देहि मनीषां मयि माधव क्रीडस्य मोघसङ्कल्प ऊर्णनाभिर्यथोर्णुते मोघसङ्कल्प तथा तद्विषयां देहि मनीषां मयि माधव तथा त्वदीशयां देहि मनीषां मयि माधव यस्य मोघसङ्कल्प उर्णाभिर्यथोर्नुते क्रीडस्य मोघसङ्कल्प ऊर्णनाभिर्यथोर्नुते तथा तद्विषयां देहि मनीषां मयि माधव तथा त्वदीशयां देहि मनीषां माधव क्रीडस्य मोदसङ्कल्प पूर्णनाभिर्यथोणुते क्रीडस्य मोघसङ्कल्प पूर्णाभिर्यथोणुते तथा दिविषया देहि मनीषां मयि माधव तथा मनीषां मयि माधव क्रीडास्य मोघसङ्कल्पा पूर्णनाभिर्यथोर्णुते तथा तद्विषयां देहि मनीषां मयि तथा क्रीडस्य मोघसङ्कल्प पूर्णानाभिर्यथोर्नुते क्रीडस्य मोघसङ्कल्प पूर्णाभिर्यथोणुते तथा त्वदीशयां देहि मनीषां मयि माधव तथा त्वदीशयां देहि क्रीडस्य मोघसङ्कल्प पूर्णनाभिर्यथोर्णुते क्रीडस्य मोघसङ्कल्प पूर्णाभिर्यथोणुते तथा तद्विषयां देहि मनीषां मयि माधव तथा त्वदीशयां देहि मनीषां मयि माधव Anybody left out? Good. ક્રીડસી જેમ આપ રમો છો
ત્રિદશી જેમ આ મંત્ર મોટો અમોઘ, અચૂક, અમોઘ અમોઘ, અચૂક, સંકલ્પ, નિશ્ચય, સંકલ્પ નિશ્ચય નિશ્ચય, પૂર્ણનાભી, કરોળિયો, કરોડિયો યથા જે રીતે, યથા પૂર્ણુતે ઢાકે છે, પૂર્ણોતે ઢાંકે છે, તથા તે પ્રમાણે, તથા તથા તે પ્રમાણે પ્રમાણે તત વિષયામ આ બધાના વિષયોમાં, બધાના વિષયોમાં બધાના વિષયમાં થેહી મને અવશ્ય જણાવો. તેહી અવશ્ય જણાવો. જણાવો. મનીષામ તત્વદ્રષ્ટિથી, મનીષા દ્રષ્ટિથી મયી મને, મને મને માધવ હે શક્તિ સર્વ શક્તિઓના સ્વામી, માધવ હે સર્વ શક્તિઓના સ્વામી. શક્તિઓના સ્વામી. अनुवाद बाय श्रीला प्रभुपाद की जय. हे सर्व शक्तियों स्वामी, ते सर्व विषय મને તત્વ દ્રષ્ટિથી કહેવાની કૃપા કરો. પોતાની શક્તિ વડે જ પોતાને આવરી લેતા કરોળિયાની જેમ આપ રમત રમો છો અને આપનો સંકલ્પ અચૂક છે. ઘણા બધા હેન્ડ રેઇઝ થયા છે. એમાં કૃપાલી માતાનો આજે પહેલી વાર હેન્ડ રેઇઝ થયો છે. કૃપાલી માતાજી પ્લીઝ ગો અહેડ. હું તમને ગોઠવી આપું છું, એક જ મિનિટ, જસ્ટ વેઇટ ફોર અ. દેખાય છે સ્ક્રીન બરાબર માતાજી? હા. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. પ્રણામ માતાજી. ભાવાર્થભાઈ, શ્રીલા પ્રભુપાદની જય. ભગવાનની દરેક સર્જક તત્વોને તેમની પોતાની શક્તિઓ હોય છે. તે તત્વ શક્તિ, જ્ઞાન શક્તિ અને કાર્યકારણ શક્તિ એ રીતે જાણીતી છે. ભગવાનની આવી શક્તિઓના સંગઠનથી કાળક્રમે બ્રહ્મા, વિષ્ણુ તથા મહેશ જેવા કાર્ય કરતા પ્રતિનિધિઓ દ્વારા સૃષ્ટિ, સ્થિતિ અને પ્રલયનો આવિર્ભાવ થાય છે. બ્રહ્મા સર્જન કરે છે, વિષ્ણુ પાલન પોષણ કરે છે અને શિવ વિનાશ કરે છે. પરંતુ આ સર્વ પ્રતિનિધિઓ અને સર્જાત્મક શક્તિઓ ભગવાનના જ આવિર્ભાવો છે. અનેક વિભિન્નતાઓ એ શું થયું? અને પ્રભુજી જતું રહ્યું. એની ઈચ્છા થાય છે. વચ્ચે આવે છે કઈ? હા, વચ્ચે આવી ગયો તો મારો એડ્રેસ આવી ગયો. ના હું વાંચું છું. બ્રહ્મા તેની ઈચ્છા થાય ત્યારે કરોળિયો તે બધાને પોતાની અંદર સમાવી લે છે. કરોળિયો ઝાડની અંદર ઢંકાઈ જાય છે. એક તુચ્છ કરોળિયો જો તેની મરજી પ્રમાણે વર્તવા આટલો સમર્થ હોય તો પછી પરમેશ્વર તેમની પરમ ઈચ્છા શક્તિ વડે વિશ્વ પ્રાગટ્યોના ઉત્પત્તિ, સ્થિતિ અને વિનાશ કરવામાં શા માટે સમર્થ ન હોઈ શકે? બ્રહ્માજી જેવા ભક્ત અથવા તેમની ગુરુ શિષ્ય પરંપરાના ભક્ત ભગવત કૃપા થકી સર્વશક્તિ સંપન્ન ભગવાનની વિવિધ શક્તિ ક્ષેત્રમાં થતી તેમની નિત્ય લીલાઓને સમજી શકે છે. હરે કૃષ્ણ. થેન્ક યુ કૃપાલી લાડવા માતાજી. ખૂબ જ ઝડપથી આપે વાંચ્યું. થેન્ક યુ. એકચ્યુઅલી આ 28 નંબરનો શ્લોક એક 4 સમૂહનો શ્લોક છે અને આ સમૂહની શરૂઆત થાય છે શ્લોક નંબર 26 થી. 26, 27, 28, 29 અને 30 આ 5 શ્લોકો એ બ્રહ્માજીની વિનંતી કે રિક્વેસ્ટ
પ્રભુને છે. પ્રભુએ બ્રહ્માજીને પોતાની ડ્યુટી પરથી જન્મ આપેલો અને આમ બ્રહ્માજી ને કોઈ માતા નથી. પ્રભુજીના દર્શન, પ્રભુને પ્રાર્થના વગેરે કર્યા પછી બ્રહ્માજી પ્રશ્નો ની જડીઓ વરસાવે છે. એમાંની 4 પ્રશ્નો એ આ 5 શ્લોકમાં આવી જાય છે. 26મા શ્લોકમાં એમની પહેલી રિક્વેસ્ટ હોય છે કે આપનું રૂપ દિવ્ય રૂપ હોવા છતાં આપ કેવી રીતે લૌકિક રૂપ ધારણ કરો છો, જે રૂપ આપનું છે જ નહીં. આ એમનો પહેલો પ્રશ્ન, પહેલી રિક્વેસ્ટ છે કે આપ દિવ્ય રૂપના હોવા છતાં લૌકિક રૂપ કઈ રીતે ધારણ કરો છો, કારણ કે આ રૂપ આપનું તો છે જ નહીં. બીજી રિક્વેસ્ટ 27મા શ્લોકમાં છે અને તેમાં જણાવવામાં આવ્યું છે કે આપ આપના પોતાનાથી સંગઠન અને વિઘટન દ્વારા લય, ઉત્પત્તિ, ધારણ અને પોષણ માટેની વિવિધ શક્તિઓ કેવી રીતે પ્રગટ કરો છો. આપ સૌ અને હું બધા જાણીએ છીએ કે પ્રભુ ઉત્પત્તિ, પોષણ અને વિઘટન કે સર્વનાશ જે કહો તે એ ત્રણેયની સંભાળ પોતે લે છે. તો આ જે ત્રણેય પ્રક્રિયા બને છે તે માટે જરૂરી શક્તિઓ પ્રભુ ક્યાંથી મેળવે છે, આ તેમનો બીજો પ્રશ્ન છે. અને ત્રીજો પ્રશ્ન એ 28મા આજના આપણા શ્લોકમાં છે. આ તમને રેફરન્સ રહે એટલે હું 4-5 શ્લોક સાથે કરું છું. હે સર્વશક્તિઓના સ્વામી, તે સર્વ વિશે મને તત્વ દ્રષ્ટિથી કહેવાની કૃપા કરો. તત્વ દ્રષ્ટિથી એટલે બાય એલિમેન્ટ્સ, એટલે બેઝિક જે હોય તે ઉપરથી જે જણાવો છો એવું નહીં. પોતાની શક્તિ વડે જ પોતાને આવરી લેતા કરોળિયાની જાળ જેવી આપ રમત રમો છો અને આપનો સંકલ્પ અચૂક સંકલ્પ છે. શ્રીલા પ્રભુપાદે બધું જ વર્ણન ભાવાર્થમાં બહુ સુંદર રીતે કર્યું છે અને આપ સૌ જાણો છો કે પ્રભુની શક્તિઓ વડે સર્જન થાય છે. સર્જન થયું હોય તેનું પોષણ અમુક ચોક્કસ સમય માટે થાય છે અને આ પોષણ વખતે જે પણ એડમિનિસ્ટ્રેશન હોય છે તેને આપણે લીલાઓ કહીએ છીએ અને તેને અંતે તેનો વિનાશ થાય છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ 3 ડેમિગોડ્સ દેવતાઓ એ આ પ્રકૃતિને ઉત્પન્ન કરવી, પોષણ કરવું અને છેલ્લે તેનો વિનાશ કરવો એના માટે જવાબદાર હોય છે. બ્રહ્મા સેકન્ડરી સર્જન એટલે કે પ્રકૃતિ અને જીવાત્માઓનું સર્જન કરે છે અને પછી આ પ્રકૃતિ અને જીવાત્માઓ નું પોષણ વિષ્ણુ પોતે કરે છે, કારણ કે તેમાં બધી જ શક્તિઓ વપરાઈ જાય, રેડાઈ જાય તેવું હોય છે. અને છેલ્લે મહેશ શિવ એ આ દુનિયાનો વિનાશ કરે છે. ત્રણેય શક્તિઓ નામ સાથે અલગ જ અલગ જેવી લાગવા છતાં ત્રણેય પ્રભુ પોતે જ છે અને પ્રભુ પોતાની જ શક્તિથી આ ત્રણેય પ્રક્રિયાઓ 3 જુદા જુદા અવતારમાં કરે છે.
બ્રહ્માના સર્જન થી માંડીને શિવના વિસર્જન સુધી જે આખું એક કાળ ચક્ર ચાલે છે તેને યુગ કહેવામાં આવે છે અને આ યુગનો ટોટલ ડ્યુરેશન 43,20,000 વર્ષનો હોય છે. આપણે જોયું તેમ આવા 72 યુગ પસાર થાય ત્યારે એ બ્રહ્માનું એ ટોટલ લાઈફ થાય છે. આમ બ્રહ્મા એ સતત આ કાર્ય 72 વાર એટલીસ્ટ કરતા હોય છે. પ્રભુ અહીં જણાવે છે કે આ જે 3 જુદી જુદી શક્તિઓ લાગે છે તે ખરેખર 3 જુદી જુદી શક્તિઓ નથી. એ ત્રણેય શક્તિઓ એક જ શક્તિમાંથી આવે છે અને તે વિષ્ણુ શક્તિ કે કૃષ્ણ શક્તિ તરીકે ઓળખાય છે. પ્રભુના પ્રાગટ્ય સાથે વિશ્વના પ્રાગટ્યને કોઈ લેવા દેવા નથી અને વિશેષ વર્ણન આગળ ઉપર જતા આ તો તમને બધો ખ્યાલ જ છે. 5મા ચેપ્ટરમાં આપણે 21 થી 35 શ્લોકમાં સૃષ્ટિ લીલા જોઈ હતી. સૃષ્ટિ લીલામાં મહાવિષ્ણુ તેમની શક્તિઓનો આખો ભંડોળ ભેગો કરી અને તેમાં કાળ, કર્મ અને સ્વભાવ આ 3 ઉમેરે છે અને ત્યારે તે પ્રધાન બને છે. પ્રધાન જ્યારે પ્રેગ્નન્ટ થાય એટલે કે પ્રભુની દ્રષ્ટિ તેના પર આવે ત્યારે એજિટેશન થાય અને એ બીજ વવાય. એ વવાયેલા બીજમાંથી અનેક જીવંત વ્યક્તિઓ, વસ્તુઓ અને લિવિંગ એન્ટિટીઝ પેદા થાય જેને આપણે પ્રકૃતિ તરીકે ઓળખીએ છીએ. પણ આ બંનેના સ્ટેજની વચ્ચે મહત તત્વ નામનું એક સ્ટેજ આવે છે અને આ મહત તત્વ એ આખી સૃષ્ટિનું સર્જન કરવાનો એક પદાર્થ છે. દ્રવ્ય જેને કહી શકાય. અહંકાર જ્યારે પેદા થાય છે ત્યારે અહંકાર 3 સ્વરૂપે પેદા થતો હોય છે. આપણે જેને ફોલ્સ ઈગો કહીએ છીએ. ફોલ્સ ઈગો એને એટલે માટે કહીએ છીએ કે એ અહંકાર ખોટો અહંકાર છે. આપણે માનીએ છીએ કે આપણે શરીર છીએ અને શરીરના તત્વો એ જ આપણું અસ્તિત્વ છે. જ્યારે ખરેખર ટ્રુ અહંકાર એ છે કે આપણે શરીર નથી અને આપણે આત્મા છીએ. જ્યારે આનો ખ્યાલ આવે અહમ બ્રહ્માસ્મિ, હું આત્મા છું, તેનો ખ્યાલ આવે એનો અર્થ એમ કે એ સાચો અહંકાર તમારામાં છે. ઇંગ્લિશમાં એને ટ્રુ ઈગો તરીકે ઓળખવામાં આવે છે. આમ મહત તત્વમાંથી પછી છેલ્લે પેદા થતો અહંકાર 3 જુદા જુદા મોડ્સમાં 3 જુદા જુદા રસમાં પેદા થાય છે. સાત્વિક હોય, રજસ હોય કે તામસી હોય. 3 પ્રકારની શક્તિઓ જનરેશન કરતી હોય છે સૃષ્ટિનું અહંકારના જનરેશન પછી. અને એ છે
પહેલું the one is doer, the one which does everything, એ જ્ઞાન શક્તિ. જ્ઞાન શક્તિ એ કર્તા તરીકે કામ કરે છે અને બીજી શક્તિ છે એ ક્રિયા શક્તિ, જે કારણ તરીકે કામ કરે છે અને તેથી તેને કારણ ક્રિયા શક્તિ પણ કહેવામાં આવે છે. અને છેલ્લે એ દ્રવ્ય શક્તિ એટલે કે ઇફેક્ટ, જેને ઇફેક્ટ કહીએ, કાર્ય કરતા કહેવાય. કાર્ય, કારણ અને કર્તા. પહેલું જોયું તે કર્તા, બીજું એટલે કર્તા એટલે ડુઅર, જે કરે છે તે. બીજું જોયું તે કારણ કે કોઝ, જેને આપણે કહીએ. અને ત્રીજું જોઈએ એ કાર્ય એટલે જે એની ઇફેક્ટ આવે, જે કાર્ય થાય તે. આ ત્રણેય વસ્તુઓ આપણને આદિ દૈવ, આદિ આત્મ અને આદિ ભૂતા નામના ત્રણ પદાર્થોમાંથી આગળ જતા માઇન્ડ અને બીજી બધી વિવિધ વસ્તુઓ પેદા થાય છે, જે આપણે અગાઉ જોઈ ગયા છીએ પાંચમા ચેપ્ટરમાં. પાંચમા ચેપ્ટરમાં બહુ ડિટેલમાં આપણે જોયું આ જ સ્કંદના, અને એના વર્સિસ મેં તમને કીધા તે પ્રમાણે 21 થી 35 વર્ષ શ્લોકો છે. બ્રહ્માજી પોતાના અનેક સવાલો પ્રભુને જણાવી અને એમનો ગૂંચવાડો દૂર કરવાનો પ્રયત્ન આ આખા ચેપ્ટરમાં કરે છે. અને તે પહેલા બ્રહ્માજીની પ્રાર્થના તો બહુ જ ફેમસ છે, પરંતુ બ્રહ્માજીના આ સવાલોના જવાબ પ્રભુ બહુ સુંદર રીતે હવે આપશે. એ આગળ ઉપર આપણે આ ચેપ્ટર અને પછીના ચેપ્ટરમાં જોઈશું. આ જે સર્જનની લીલા છે એ ખરેખર એક સ્લીપિંગ પાસ ટાઈમ તરીકે ઓળખવામાં આવે છે. નિંદ્ર લીલા. પ્રભુની મોટા ભાગની લીલાઓ એ જાગૃત અવસ્થામાં હોય છે, જ્યારે સર્જન કે મેનિફેસ્ટેશનની જે લીલા છે, જેને આપણે સાદી ભાષામાં સૃષ્ટિ લીલા કહીએ છીએ, એ સૃષ્ટિ લીલા કે જે દરમિયાન પ્રભુ આ ભૌતિક જગતનું સર્જન કરે છે, એ લીલા એ નિદ્રાવસ્થામાં કરતા હોવાથી તેને સ્લીપિંગ પાસ ટાઈમ તરીકે ઓળખવામાં આવે છે. આ આખો સ્લીપિંગ પાસ ટાઈમ કારણોદક્ષાએ વિષ્ણુ, કોઝલ ઓશન કારણોદક સમુદ્રમાં, મહાસાગરમાં જ્યારે સૂતા હોય છે ત્યારે શરૂ થાય છે, અને તે આગળ જતા ગર્ભોદક્ષાએ વિષ્ણુ, અને ગર્ભોદક્ષાએ વિષ્ણુમાંથી પ્રભુ અનેકમાં ડિવાઈડ થઈ અને ક્ષીરોદક્ષાએ વિષ્ણુ બને છે. ગર્ભોદક્ષાએ વિષ્ણુ આપણા હૃદયમાં રહેલા હોય છે પરમાત્મા તરીકે, અને તે સમગ્ર વિશ્વમાં દરેકે દરેક અણુમાં પણ રહેલા હોય છે. આમ સર્વવ્યાપી, ઓલ પરવેડિંગ જેને કહેવાય, સર્વવ્યાપી પ્રભુ ગર્ભોદક્ષાએ વિષ્ણુ તરીકે થાય છે. આગળ જશો એટલે આ બધું ઘણું અગત્યનું લાગશે. અત્યારે કદાચ થોડું ફ્લેટ લાગે. અને જેમ જેમ પુરુષાવતાર પૂરો થાય એમ
સર્જન પૂરું થાય છે. આમ મહાવિષ્ણુ ના 3 અવતારો કારણો દક્ષાય વિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ એ પુરુષાવતાર તરીકે ઓળખાય છે. આ પુરુષાવતાર સૃષ્ટિનું સર્જન કરવામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે અને એ આખી લીલાને સૃષ્ટિ લીલા તરીકે ઓળખવામાં આવે છે. આ ચેપ્ટર બીજા સ્કંદમાં ચેપ્ટર નંબર 3, 5, 7 અને 9, 4 અને એક 5મી જગ્યા પણ છે. 5 જગ્યાએ સૃષ્ટિ લીલાનું વર્ણન કરવામાં આવ્યું છે અને તેથી સૃષ્ટિ લીલાની બધી જ ડિટેલ આપણને બીજા સ્કંદમાંથી સુંદર રીતે મળી રહે છે. અને ખાસ કરીને તમે વાંચશો તો મેં તમને 21 થી 35 શ્લોકો જે કીધા 5મા ચેપ્ટરના એ ખૂબ જ સરસ છે અને એકવાર ધ્યાનમાં બેસીને શાંતિથી વાંચજો તો સૃષ્ટિ લીલા તમારા માટે બહુ જ સરળ થઈ પડશે. આગળ ઉપર પણ ઘણા બધા સ્કંદોમાં એ વારે વારે આવે છે કારણ કે સર્જન એ બહુ જ અગત્યનું હોય છે, બહુ જ ડિફિકલ્ટ હોય છે અને વિનાશ કરવો તો બહુ સહેલો છે, સર્જવું એ બહુ જ અઘરું હોય છે. અને એને માટે આખો સબ્જેક્ટ અઘરો હોવાને કારણે શ્રીમદ ભાગવતમાં ઠેકાણે ઠેકાણે વારે વારે ખાસ ડિસ્ક્રાઇબ કરેલો છે. આપણે બધા નાનપણથી જાણતા આવ્યા છીએ બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ અને તેથી આપણા માટે કદાચ આપણા કલ્ચરને લઈને આ બધું સમજવું ઘણું જ સહેલું હોય છે. થોડુંક જરા ઇન્ટિગ્રસી તમે ડિટેલમાં જાઓ ત્યારે થોડી અઘરી લાગે પણ બાકી બધું બહુ સહેલું હોય છે અને એકવાર એ સહેલાઈથી જોઈ જાઓ તમે બરાબર રીતે તો કોઈ બહુ તકલીફ પડે એવું હોતું નથી. આપણે આદિ દૈવિક, આદિ ભૌતિક અને આધ્યાત્મિક સુધી પહોંચ્યા તો એને આપણે પૂરું કરીએ તો અલ્ટિમેટલી તેમાંથી માઇન્ડ ઇન્ટેલિજન્સ એક આદિ દૈવિક માંથી થાય છે અને બાકીની બધી વસ્તુઓ આદિ ભૌતિક અને આધ્યાત્મિક માંથી થતી હોય છે. આદિ દૈવિક એરિયામાંથી મેઇનલી માઇન્ડ એન્ડ 10 સેન્સીસ બનતી હોય છે. એ જ્ઞાન શક્તિમાંથી બને છે અને આ 10 શક્તિઓ એટલે આપણી 10 સેન્સીસ સેન્સીસ અને સેન્સ ઓબ્જેક્ટ્સ. એની પછી આધ્યાત્મિકમાં પ્રાણ 10 સેન્સીસ અને ઇન્ટેલિજન્સ આવે છે અને આદિભૂતા એની અંદર પાંચ તન્મંત્રાસ આવે અને 5 એલિમેન્ટ્સ આવે. તન્મંત્રાસ આપ જાણો છો એમ સાઉન્ડ એટલે કે અવાજ, ટચ, ફોર્મ એટલે કે રૂપ અને સ્વાદ અને સ્મેલ ગંધ. આની સામે 5 મહાભૂત, પંચ મહાભૂત જેને આપણે કહીએ છીએ એ આકાશ, હવા,
અગ્નિ, પાણી અને પૃથ્વી. આપ જાણો છો તેમ દરેક સેન્સ નો એક દેવતા હોય છે અને તેથી જ દેવતા જ્યારે કાર્યરત હોય ત્યારે એ સેન્સ કામ કરે છે. જ્યારે દેવતા કાર્યરત ન હોય કે એ દેવતા તમારાથી ખીજાયેલા હોય કે તમારી સાથે દુશ્મનાવટમાં હોય તો આખી સેન્સ હોય છતાં પણ તે કાર્ય કરતી ન હોય. જેમ કે આપની પાસે આંખનો ડોળો હોય પણ દેખાય નહીં, કાન હોય પણ સંભળાય નહીં, ઘણાને જીવા હોય પણ સ્વાદ ના આવે. એટલે ટૂંકમાં આપણું જે સાયન્સ છે એ મેડિકલ સાયન્સ થી 2 ડગલા આગળ છે. મેડિકલ સાયન્સમાં એના દેવતાઓ કે એવી કોઈ વસ્તુઓ આવતી નથી. એનેટોમિકલી ફંક્શન ન કરે તો ફંક્શનિંગ પ્રોબ્લેમ ગણી અને એ પ્રોબ્લેમનું સોલ્યુશન શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. આમ કૃષ્ણના સાયન્સમાં દેવતાઓ ઘણા અગત્યના છે અને દરેક સેન્સ માટે સ્પેશિયલ એના દેવતા હોય છે. એ તમે દાખલા તરીકે આંખોના દેવતા સૂર્ય છે, ચામડીના દેવતા વાયુ છે, અશ્વિની અને કુમારાસ એ આપણી ગંધને પારખે દેવતા છે, ટંગ માટે વરુણ છે, માઇન્ડ માટે ઇન્દ્ર છે, પગ માટે ઉપેન્દ્ર, વોઇસ માટે અગ્નિ, એનસ માટે મિત્રા અને જેનાઇટલ્સ માટે પ્રજાપતિ. આ દેવતાઓ તમારી સાથે સ્વરૂપ હોય તો એ ઇન્દ્રિયો તમારી સુંદર રીતે કામ કરતી હોય છે અને ઇન્દ્રિયોના કામ વગર શરીરનું કંઈ પણ કામ ચાલતું નથી. એ તો આપ સર્વે જાણો છો. તમારી એક સલાહ રહેશે કે આ સ્લાઇડને તમે સારી રીતે જોઈ અને એનું ગુજરાતી કરી અને જોયા કરશો. આવતા શ્લોક પણ 29મો શ્લોક પણ ઘણો સરસ છે. 29 અને 30 શ્લોક એ બંને શ્લોકમાં જસ્ટ જણાવી દઉં, તમને કદાચ મજા આવશે પછી સાંભળશો એટલે. કૃપા કરીને મને કહો જેથી પરમ ભગવાન દ્વારા મળેલા ઉપદેશ વિશે મને બોધ થાય. બ્રહ્માજી પ્રભુને કહે છે અને જીવાત્માઓ પ્રજાની સૃષ્ટિ કરવાના કર્મમાં આવા કાર્યોથી બદ્ધ થયા વિના સાધન રૂપ બની હું કાર્ય કરી શકું. પહેલી રિક્વેસ્ટ 29મા શ્લોકમાં એમની કાર્ય કરી શકે તે છે અને 30મા શ્લોકમાં જે આપણે સામાન્ય રીતે દરેક વખતે જિંદગીમાં પણ વિચારતા હોઈએ છીએ, આપ મારી સાથે હસ્તધૂનન કરો છો એનો અર્થ આપ મને સમાન સમજો છો, ભગવાનની સમાન. હું જુદા જુદા પ્રકારની પ્રજાનું સર્જન કરવાના કાર્યમાં પરોવાઈ જઈશ અને આપની સેવામાં લાગી જઈશ. હું ચલિત નહીં થાઉં, પરંતુ મારી આપને પ્રાર્થના છે કે આ બધાથી જાણે હું પરમેશ્વર છું એવો ગર્વ મને ન થાય. સોરી, બ્રહ્માજી હું શું નથી એ નારદ મુનિ એમના પુત્રને સમજાવે છે. તેમાંની એક વસ્તુ કે હું આ સૃષ્ટિનું સર્જન કરું છું
છતાં હું પરમેશ્વર નથી એ છે. એવા અનેક 25-30 વસ્તુઓ એ બ્રહ્માજી વર્ણવે છે. ત્યારે આપણને ખ્યાલ આવે કે પ્રભુ જે નિમિત્ત માત્ર પાસેથી કાર્ય કરાવતા હોય છે, ત્યારે જ્યારે નિમિત્ત પોતે એમ સમજવા માંડે કે હું કરું છું, ત્યારે કેટલા દુઃખમાં પડતો હોય છે. બ્રહ્માજી પહેલી લિવિંગ એન્ટિટી આખા વિશ્વની, એમને તો બધો ખ્યાલ હોય જ, તેઓ કદી ભગવાનને ભૂલે નહીં. તેથી તેઓ નારદ મુનિને શું શું હું કરું છું અને છતાં હું તે નથી, હું તો માત્ર નિમિત્ત છું, એનું ડિટેલમાં વર્ણન 3rd કેન્ટોમાં તમે વાંચશો અને એ બહુ જ સુંદર વર્ણન છે. આ બધું એકબીજા સાથે કોરિલેટ કરવાનો પ્રયત્ન હવે ચાલુ કરી દેજો, કારણ કે એ કોરિલેશન હશે તો જ આખી સાયન્સની વસ્તુ મગજમાં બેસશે. Any question, any doubts, any commentary, any addition, any problems, any issues, please go ahead. કોઈ જ doubts નથી. સબ્જેક્ટ જરા થોડો ડ્રાય છે. અમરીશ પ્રભુજી કોઈ સેવા? હરે કૃષ્ણ પ્રભુજી, કોઈ નથી સેવા માટે. વેરી. તો પછી આપણે આજ તો યુટ્યુબમાં આપણે લાઈવ ગયું છે ને? હા પ્રભુજી. આજનું લાઈવ છે, પણ પાછલા જે બાકી છે એપિસોડ એ મોકલી આપજો મને લાઈવ કરીને. હા, આજકાલ હું મોકલી આપું ડેફિનેટલી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. વાંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सद्गुरु देव की जय. हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे हरे. हरे कृष्ण હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ ચંદ્રિકા માતાજી, હરે કૃષ્ણ બીના માતાજી, હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. દંડવત પ્રણામ.